માઇક્રોસોફ્ટ વર્ડની અંદર જો તમારે રૂપીસનો સિમ્બોલ લેવો હોય તો એની કીબોર્ડની શોર્ટકટ કી છે, જે શોર્ટકટ કીનો ઉપયોગ કરીને તમે સિમ્બોલનો રૂપીસનો જે સિમ્બોલ આવે છે એ રૂપીસનો સિમ્બોલ તમે લઈ શકો છો. તો એના માટે તમારે કીબોર્ડમાંથી Ctrl+Alt+4 દબાવવાનું. ફરીથી માઉસ હાઇલાઇટર ચાલુ કરી શું દબાવવાનું છે? Ctrl+Alt+4 દબાવો એટલે ઇન્ડિયન રૂપી સિમ્બોલ તમારે આવી જશે. Ctrl+Alt+4 સિમ્બોલ. ફરીથી બોલું છું, Ctrl+Alt+4. અહીંયા જે શોર્ટકટ કી મેં લખેલી છે એ શોર્ટકટ કીની મદદથી તમે ઇન્ડિયન રૂપીસનો સિમ્બોલ છે તમે લઈ શકશો. થેન્ક યુ.